બોડીમાં મિત્રો જો કફનું લેવલ વધી ગયું હોય તો એના માટે તમને એક બેસ્ટ હોમ રેમેડી તમને બતાવું છું. તો એના માટે તમારે રસોડું જ આપણું રસાયણ છે એમ માનીને આપણે ચાલીએ તો રસોડામાંથી આપણે 2 ઇન્ગ્રીડિયન્ટ એટલે કે 2 વસ્તુની જરૂર પડશે. નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર ઉપર આવે છે મિત્રો આદુ અને બીજા નંબર ઉપર આવે છે કે દેશી લાલ ગોળ. હવે ઉપયોગ તમારે કઈ રીતે કરવાનો છે તો આદુ છે બરોબર ખલની અંદર તમારે વાટી દેવાનું છે. ત્યારબાદ તમારે ગળણીની અંદર આ રીતે દબાવશો તમે તો નીચે એનો રસ નીકળી જશે. તો તમારે એમાંથી 1 ચમચી આદુનો રસ લેવાનો છે અને થોડા ઘણા પ્રમાણમાં નાનું ઢેફું એકદમ હોય એ તમારે આ જે 1 ચમચી જે આદુનો રસ તમે નાખ્યો છે એની અંદર આ દેશી લાલ ગોળ એડ કરીને બરોબર ઓગાળી દેવાનું છે. અને આ 1 ચમચી તમારે સવારે અને 1 ચમચી સૂતા પહેલાં દિવસમાં તમે 2 વખત આ તમારે પીવાનું છે. માત્ર 2 દિવસમાં ગમે તેવો બોડીમાં જૂનામાં જૂનો કફ જામી ગયેલો હશે એ બોડીની બહાર નીકળી જશે.